આપ સૌને મારા જય મહારાજ, જય શ્રી કૃષ્ણ। તો આજે હું તમારા સાથે શેર કરીશ સરગવાના સૂપની રેસિપી। સરગવાનો સૂપ એ આપણા દાદીમાના પહેલાંના જમાનાની ઔષધિ દવા છે, જેઓ આ સૂપ પીતા હતા અને એકદમ સ્વસ્થ અને હેલ્ધી હતા। એટલે જ અત્યારે પણ આપણને કહેવામાં આવે છે કે તમારે ગમે તેવો પગનો દુખાવો હોય કે પછી વાનો દુખાવો હોય, તમે રામબાણ ઇલાજ તરીકે આ રોગોનું નિવારણ કરવા માટે સરગવાનો સૂપ પીશો તો તમે પણ એકદમ હેલ્ધી અને સ્વસ્થ રહેશો। આ સરગવાનો સૂપ પીવાને જળમૂળમાંથી મટાડે છે, તો તમે આ સૂપ બનાવશો તો ઘરમાં બધાને બહુ જ ભાવશે। તો વિડીયોને પૂરો જોજો, અને જો તમને મારી આવી જ નવી રેસિપી જોવાની ગમતી હોય અને તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટનને ડબલ ક્લિક કરજો, જેથી તમને આવી જ નવી રેસિપીની નોટિફિકેશન સૌથી પહેલાં મળે। અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરવાનું બિલકુલ પણ ના ભૂલશો। તો ચાલો આજની આ રામબાણ ઇલાજ રેસિપી શરૂ કરીએ। તો અહીંયા મેં ફ્રેશ સરગવાને ધોઈને સ્વચ્છ કરીને લીધો છે। આ સરગવો વજનમાં 250 ગ્રામ છે। તો સૌથી પહેલાં આપણે સરગવાને કટ કરી લઈશું। તો સરગવાના અહીંયા નાના ટુકડાને કટ કરી લીધા છે, અને તેનો જે કટ કર્યા પછીનો રેસાવાળો ભાગ છે તેને આપણે સારી રીતે કાઢી લઈશું। તો આ રીતે બધા જ સરગવાને આપણે કાપીને તૈયાર કરી લીધો છે। તો હવે એક પ્રેશર કુકરમાં સરગવાને ઉમેરી દઈશું અને તેમાં 1 ગ્લાસ પાણી ઉમેરીશું। ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, જેથી સરગવામાં મીઠું સારી રીતે ભળી જાય। તો હવે ઢાંકણ બંધ કરીને પ્રેશર કુકરમાં એક વિસલ આવી જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણે તેને ઠંડુ થવા દઈશું। જો તમારે સૂપ બનાવવો હોય તો પહેલાંથી જ સરગવો બાફી લેવો। તો હવે આપણું કુકર ઠંડુ થઈ ગયું છે અને ઢાંકણ ખોલીને તમે જોઈ શકો છો કે સરગવો કેટલો સારી રીતે બફાઈ ગયો છે। તો ઘણા લોકો આ સૂપ બનાવતી વખતે ખાલી સરગવાનું પાણીનો જ ઉપયોગ કરતા હોય છે, પણ આપણે એવું નથી કરવાનું। આપણે શરીરને ગુણકારી બનાવવા માટે સરગવાના પલ્પ સાથે આ સૂપ બનાવવાનો છે। તો સરગવાને આ રીતે હાથની મદદથી મસળી લઈશું અને સરગવામાં રહેલા પલ્પને કાઢી લઈશું। આ રીતે કરવાથી સૂપનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। અહીંયા તમે સરગવાની પલ્પની કન્સિસ્ટન્સી જોઈ શકો છો કે એકદમ સૂપ માટે પરફેક્ટ છે। તો હવે સૂપને થોડો વધારે ટેસ્ટી કરવા માટે ગેસ ઉપર એક પેનને ગરમ કરવા માટે મૂકીશું। પેન ગરમ થાય એટલે તેમાં એક નાનો ટુકડો બટર ઉમેરીશું। બટર સારી રીતે મેલ્ટ થાય એટલે તેમાં 1 ટીસ્પૂન શેકેલું જીરું પાવડર ઉમેરીશું। જીરું પાવડર બટરમાં સારી રીતે મિક્સ થઈ ગયું છે। ત્યારબાદ તેમાં 1 ટીસ્પૂન જેટલું છીણેલું આદું ઉમેરીશું અને તેને બરાબર સાંતળી લઈશું। હવે તેમાં બાફેલા સરગવાનો પલ્પ ઉમેરી તેને સારી રીતે મિક્સ કરી લઈશું। તો સૂપમાં બટર, જીરું અને આદું સારી રીતે મિક્સ થઈ ગયું છે। ત્યારબાદ તેમાં 1 ટેબલસ્પૂન ધાણા ઉમેરીશું, હાફ ટીસ્પૂન બ્લેક પેપર પાવડર ઉમેરીશું, અને અહીંયા આપણે આગળ બાફતી વખતે મીઠું એડ કરેલું જ છે એટલે આપણે લાસ્ટમાં મીઠું નથી ઉમેરતા, પણ જો તમારે મીઠું ઓછું લાગે તો તમે પણ ટેસ્ટ પ્રમાણે ઉમેરી શકો છો। તો અહીંયા તમે સૂપની થિકનેસ જોઈ શકો છો કે આપણી સૂપની થિકનેસ આ રીતે બનીને તૈયાર છે। તો આ સૂપ બનાવવો ખૂબ જ સરળ છે। તો આપણો ગરમા ગરમ સરગવાનો સૂપ બનીને તૈયાર છે। તો આ ગરમા ગરમ સરગવાનો સૂપને એક સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું। તો આ સરગવાનો સૂપ તમે 2 વ્યક્તિને સર્વ કરી શકો છો। તો છે ને એકદમ સરળ આ સૂપ બનાવવો। ઘરમાં નાનાથી લઈને મોટા સૌ કોઈને ભાવે એવો સરગવાનો સુપર ટેસ્ટી સૂપ આપણા શરીર માટે ખૂબ જ ગુણકારી છે। આપણા શરીરનો ગમે તેવો પગનો દુખાવો હોય કે વાનો દુખાવો હોય તેવા રોગોને જડમૂળમાંથી મટાડે છે, સાથે જ શરીરને મજબૂત બનાવે તેવો વિટામિન અને પોષક તત્વોથી ભરપૂર આ સરગવાનો સૂપ તમે ચોક્કસથી ટ્રાય કરજો। અને તમને મારી આજની આ રેસિપી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો, ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ના ભૂલશો। ત્યાં સુધી સૌને મારા જય મહારાજ। થેન્ક્સ ફોર વોચિંગ માય વિડીયો।